સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ નકુમરીશની અંદર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને અંતર્ગત આ વિડીયો છે. તેમાં બે પ્રકારની વસ્તુ આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ કે પ્રધાનમંત્રી એકા નંબર પર સેલ્ફ ડિક્લેરેશન કેવી રીતે ભરવું, અને જે મિત્રો ચેકલિસ્ટ છે કે નાના અને સમિત ખેડૂત માટે જે પીએમ કિસાન યોજના છે તેની આર્થિક સહાય મળે છે તેનું ચેકલિસ્ટ કેવી રીતે ભરવું. કે એકા નામો છે, અલગ અલગ રીતે ભરવાના હોય છે, તો એ કેવી રીતે ભરવું છે એના માટે સ્પેશિયલી આપણે આજે ટોપિક ઉપર વિડીયો બનાવેલો છે. તો એને પહેલાં મિત્રો, તમામ પ્રકારની યોજનાને લગતી માહિતી, ખેડૂત યોજના કોઈ બી યોજના હોય તેની માહિતી મેળવવા માટે હાલની અંદર જે મિત્રો નીચે એવું લાલ બટન છે એમાં લખેલ છે સબસ્ક્રાઇબ કરેલું છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને બાજુમાં એવું ઘંટડી જેવું એક નિશાન દોરેલ છે ત્યાં ક્લિક કરી દેશો, એટલે અમે કોઈ બી વિડીયો અપલોડ કરશું તમને તેની નોટિફિકેશન છે સૌથી પહેલાં મળતી રહેશે. તો આ વિડીયોની અંદર જોઈએ કેવી રીતે ભરવું ચેકલિસ્ટ. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન, નેવર મિસ એન અપડેટ. મિત્રો, વાત કરીએ તો સેલ્ફ ડિક્લેરેશનની, પહેલાં સૌ પ્રથમ જોઈએ કે આથી હું છીએ એ તમારું જે નામ હોય પૂરું નામ તમારું અટક રહેશે અહીંયા, તમારું અટક, પછી તમારું નામ અને તમારા પિતાજીનું નામ, ઉંમર વય 35-40 જે હોય, રહેવાસી છે તે જે ગામના હોય ત્યાં, તાલુકાના હોય ત્યાં, અને જે જિલ્લો છે તમારો જે આવતો હોય ત્યાં આપી દેવાનો રહેશે. અને જાહેર કરું છું કે પ્રધાનમંત્રી જે કિસાન સન્માન નિધિ યોજના છે કે પીએમ કિસાન યોજના છે અંતર્ગત તારીખ 1-2019 જે રોજ લેન્ડ રેકોર્ડ પર ઉપલબ્ધ મારા જે પોતાના છે, મારા પત્ની કે મારા પુત્ર કે પુત્રી 18 વર્ષથી ઓછી ઉંમરવાળા છે એના નીચેના નામ છે, નીચે વિગતની અંદર હું લખું છું કે મારા પત્ની પુત્ર કે કોઈ પણ છે પુત્ર પુત્રી એ 18 વર્ષથી નીચેના 3 પુત્ર હોય, 2-1 સપોઝ કે તમારા 1 પુત્ર હોય 1 પુત્રી હોય, તો 1 પુત્ર એનું ગામનું નામ, તાલુકો, જિલ્લો, ખાતા નંબર જે તમારા અને જમીનનો વિસ્તાર, પછી બીજું ખાતા નંબર જે છે 18 વર્ષથી નીચેના હોય તેનું ભરવાનું રહેશે, કુલ જમીન છે તે ભરવાની રહેશે, કુલ જમીન ઉપર જમીન સિવાય મારા પોતાની મારી પત્ની કે મારા સગીર પુત્ર 18 વર્ષથી ઓછી ઉંમરના નામે છે ગુજરાત રાજ્યમાં અન્ય કોઈ જિલ્લા કે તાલુકા ગામમાં તેમજ ભારતના અન્ય કોઈ રાજ્યમાં ખેતીલાયક જમીન છે આવેલી નથી જેની હું ખાતરી આપું છું, અને ભવિષ્યમાં આવું જો ધ્યાનમાં આવશે તો અમારા કુટુંબની જે જમીન છે 2 હેક્ટર કરતાં વધી જશે તો અમે પીએમ કિસાન યોજના છે એની અંતર્ગત જે લાભ લીધો હશે તે બિનપાત્ર થશે, એટલે કે ડિસ્કોલિફાઈ થશે, અને તેની સંપૂર્ણ જવાબદારી છે એ અમારી રહેશે અને લાભ છે અમે રાજી ખુશીથી સરકારને છે પરત જમા કરી દઈશું. સરકારે અહીંયા એક વસ્તુ કહી જ દીધી કે તમે મિત્રો ખોટું કર્યું હશે ને જો સરકારના હાથમાં આવી ગયું ફરીથી તો તમારો જે આજે મળેલા રૂપિયા છે સરકારને પરત આપી દેવાના રહેશે, એટલે અમારા જે મળેલ રૂપિયા છે એ પરત આપી દેવાના રહેશે અને જે ફોજદારીનો ગુનો બનશે એનાની ઉપર કેસ કરવાની કાર્યવાહી થઈ શકશે. ફોજદારીનો ગુનો છે એના માટે મિત્રો આપણા એક સેલ્ફ ડિક્લેરેશન રહેજ છે, એના માટે આધાર કાર્ડ, આપણો મોબાઈલ નંબર છે, પછી આધાર કાર્ડ અને લિંક કરેલું બચત ખાતું છે, બેંકનું નામ, IFFC કોડ, સ્થળ, તારીખ સાથે મિત્રો આપણું જે સેલ્ફ ડિક્લેરેશન છે એ લઈ રહીએ છીએ. હવે આ વસ્તુ છે સાક્ષી સહિત છે મિત્રો, અહીંયા લેશે તમારો એક સાક્ષી, બીજો સાક્ષી, સાક્ષીનું નામ અને સાક્ષીની સહી સોતે છે મિત્રો આપણું એકારનામું છે લેવાનું રહેશે. 6,000 રૂપિયા છે મિત્રો ખેડૂતોને એમનેમ સરકાર આપતી નથી, ખોટું કરવાનું આવશે આમાં નહીં. ખેડૂતોએ પોતાની સહી કરવાની રહેશે, પત્નીની સહી, પુત્રની સહી અને તલાટીકમ મંત્રીના સહી સિક્કા સાથે છે મિત્રો રૂબરૂની અંદર છે આ તમારે સહી કરાવવાની રહેશે. પછી તમારા મંત્રી જે ટાઈપના હોય એ ટાઈપનો અલગ અલગ રહેશે જે અત્યારનો રિવાજ, પણ રૂબરૂની અંદર કરાવવાની રહેશે. પીએમ કિસાન યોજનાની અંદર મિત્રો આપણે વાત કરીએ તો આ યોજનાની અંદર મળવાપાત્ર રૂપિયા સહાય કેટલી છે 6,000. 6,000ના મિત્રો તમને 3 હપ્તા લેખે રૂપિયા આપશે, એટલે કે તમને 2,000નો રૂપિયો છે એ 31 તારીખ, એટલે કે મિત્રો વાત કરીએ તો 31/3/2019 દરમિયાન છે આપતો છે તમારા ખાતાની અંદર છે એ મળી જશે. તમારું જે ડોક્યુમેન્ટ આ પ્રમાણે જે લિસ્ટ અહીંયા આપેલું છે તમારું જે વાત કરી દઈએ તું પણ એકવાર આપણે વાત કરી દઈએ, આધાર કાર્ડ, પછી તમારી બેંક પાસબુકની ઝેરોક્સ, બેંક પાસબુક, પછી મિત્રો વાત કરીએ આગળ બેંક પાસબુક પછી 8A અને 7/12 અને એકારનામું
અને રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ છે મિત્રો એ તમારે એકઠા કરવાના રહેશે. આ વસ્તુ છે એના અરે જોઈન્ટ કરી દેવાની રહેશે, અને એકારનામું છે એ તમને તલાટી કમ મંત્રી ત્યાંથી એની સાથે છે આ કરાવવાનું રહેશે. હવે મિત્રો ચેકલિસ્ટની વાત કરીએ આગળ, તો ચેકલિસ્ટ છે કેવી રીતે ભરવાનું. નાના અને સમિત ખેડૂતો માટે પીએમ કિસાન યોજના તળે આર્થિક સહાય માટેની ચેકલિસ્ટ છે એકારનામું. ચેકલિસ્ટ પણ એકારનામાં જેવું જ છે, અલગ અલગ હોય પણ તે પણ આપણે ઘણી બધી કોમેન્ટો આવી તો આપણે આ વિડીયોની અંદર એ પણ ચેકલિસ્ટ કેવી રીતે ભરવું તે પણ આપણે કહી દઈએ. કે મિત્રો ખાતેદાર અને ખેડૂતનું પૂરું નામ છે ગામના જે આઠ અ મુજબ હોવું જોઈએ. તમારું ખાતેદારની અંદર જે નામ હોય તે આઠ અની મુજબ છે તમારું અહીંયા હોવું જોઈએ. એટલે ખાસ અહીંયા ધ્યાન દેવું, અહીંયા તમારું નામ જે ખાતાની અંદર હોય તે જ લખવાનું રહેશે. ગામનું નામ અને તાલુકાનું નામ છે અહીંયા પૂરેપૂરું લખવાનું. ગામ જે તમારું હોય મોરબી ગામ હોય અને તાલુકો પણ મોરબી લાગતો હોય તો જે ગામ હોય તે અહીંયા ભરવાનું રહેશે. ગામ ધારકે કરેલ જમીનનું રેવન્યુ સર્વે નંબર અને ક્ષેત્રફળની વિગતની વાત કરીએ તો ક્રમ છે અહીંયા જે ગામ ધોરણે છે જમીનની રેવન્યુ કરેલ સર્વે નંબર અને ક્ષેત્રફળની વિગત. તો અહીંયા ક્રમ એકની અંદર જોઈએ તો ગામનું નામ જે હોય તે અહીંયા મોરબી લખીને ખાતા નંબર છે 2225 છે, સર્વે નંબર તમારો છે 2322 જે હોય, ક્ષેત્રફળ તમારી હોય 1428 એવી રીતે જે તમારો હોય તે સર્વે નંબરથી ક્ષેત્રફળ જે ની અંદર છે ભરી દેવાનો રહેશે. આ ગામ સિવાય અન્ય ગામમાં કે અન્ય તાલુકામાં છે કે જિલ્લામાં જમીન ધરાવતા હોય તો તેની વિગત લખવાની. અહીંયા પહેલાં તમારા ગામની વિગત લખવાની, અહીંયા અન્ય ગામ બીજા ગામની લખવાની. તમારું ગામ સપોઝ કે જામનગરની અંદર મારી જમીન છે તેનો ખાતા નંબર 2225 છે, સર્વે નંબર 2349 છે અને હેક્ટર કેટલી છે તે અહીંયા લખી દેવાની. જામનગર પછી એક રાજકોટની અંદર પણ મારી જમીન છે, ખાતા નંબર સર્વે નંબર ક્ષેત્રફળ અહીંયા લખી દેવાનું રહેશે. તો આવી રીતે મિત્રો તમારા અલગ અલગ ગામમાં પણ જમીન હોય તો તેનું પણ અહીંયા સર્વે છે એકાનામાની અંદર જ છે લઈ લેવામાં આવશે. પછી સહ ખાતેદારોની વિગત. હવે તમારું મિત્રો સંયુક્ત કુટુંબ હોય, અહીંયા સંયુક્ત કુટુંબ છે મિત્રો તમારું ત્રણ કુટુંબનું થતું હોય, જો તેમાં દાદા દાદી માતા પિતા હોય અને પુત્ર હોય તો ત્રણ કુટુંબ થતા હોય તો તેને સહ ખાતેદારોની વિગત છે અહીંયા ઉમેરવાની રહેશે. તમારું એક દાદા દાદી દાદા દાદીનું નામ પછી તો પિતા અલા જે માતા પિતા અને તમારા જે નામ છે ત્રણ કુટુંબ લેખે છે અહીંયા લખી દેવાના રહેશે. પછી ઉપરોક્ત સહ ખાતેદાર પૈકી જેના નામે છે સહાય રકમ જે બેંકમાં જમા કરવા ઈચ્છે છે તે ખાતેદારનું પૂરું નામ લખવાનું. હવે મિત્રો અહીંયા શું થશે કે આ વસ્તુમાં અમુક ઘણા બધા મિત્રો છે એ ગોટે ચડી જતા હોય. શું કે તમારું જે ખાતાનું નામ છે ને એ ખાસ ધ્યાન રાખવાનું કે પરમિટની જે અંદર જેનું નામ હોય જે મેઇન ખાતા વયના નામ હોય તે જ તમારું એ ખાતેદારનું જે પુરુષ જે છે કે જેને ખાતે જમીન હોય તેનું નામ અહીંયા પૂરેપૂરું નામ લખવાનું, તેનો મોબાઈલ નંબર જે ચાલુ નંબર હોય તે લખવાનો, બેંકનું નામ અને શાખા, બેંકનું નામ ખાસ લખવાનું જે શાખા. સપોઝ કે તમારી જામનગરની બેંક હોય, જામનગરની બેંક છે તો ક્યાં લાલ બંગલાની છે, ટાઉન હોલવાળી છે, કઈ બેંક છે મિત્રો ગમે તેની હોય, એક્સપેર જેટની તમારી ગમે બેંક હોય, અને બેંક ખાતા નંબર ખાસ આપણે ધ્યાન દેશું IFFC કોડ સાથે છે બેંક ખાતા નંબર છે લખવાના, અને આધાર કાર્ડ નંબર છે એ લખી દેવાનો રહેશે. બેંકના ખાતાના નંબર અને આધાર કાર્ડ નંબર છે એ ખાસ લખી દેવાનો રહેશે. અને પછી મિત્રો અહીંયા તમારે વાંચીને જ નીચે સાઈન કરવાની કે આથી હું ફલાણું ઢીકણું ઢીકણું જે હોય તે રહે ગામ જામનગરવાસી કે એકાર કરું છું કે આ યોજના હેઠળ તારીખ 1/2019 સ્થિતિએ અમારી પાસે જે મહત્તમ 2 હેક્ટર કરતાં વધુ જમીન નથી, 2 હેક્ટર કરતાં વધુ જમીન નથી ને કોઈ પણ ગામ તાલુકા જિલ્લામાં પણ નથી, એ પણ અમે એની ખાતરી આપી છે અમુક કે અમે ખાતરી આપી છીએ કે અમુક બીજા જિલ્લાની અંદર પણ ગામની અંદર પણ અમારી જમીન છે 2 હેક્ટર કરતાં ઓછી વધારે નથી તો આની અમે છે એ લેખિતની અંદર બાહેંધારી આપી. મિત્રો આગળ તો એમાં કે દરેક જિલ્લાની અંદર જે ફોર્મ દર્શાવેલ છે માહિતીની વિગતો છે એ મારા નોંધ મુજબ છે ખરી અને સાચી નોંધેલી છે અને આ બાબતે હું સોગંદપૂર્વક છે એકાર કરી રહ્યો છું. હવે વાત કરી કે તો મિત્રો અહીંયા સોગંદપૂર્વક એકાર કરી રહ્યો છે, ભવિષ્યની અંદર જે માહિતી ખોટી થશે તો તમને મળેલી રકમ સહાય જે રકમ છે એ સરકારશ્રીને હું પરત આપી દઈને આથી મને જો કોઈ પણ જે ભવિષ્યની દંડ ભરવાનો થશે તે હું છે ભરી દઈશ. અહીંયા આની અંદર મિત્રો અલગ અલગ એકારનામા છે, 2 અલગ અલગ એકારનામા છે, અહીંયા રૂબરૂ તલાટીકા મંત્રીની સહી અને સહી અને અંગૂઠીની નિશાન સહિત પૂરું નામ અહીંયા આપણે લખવાનું રહેશે
એટલે કોઈ પણ માહિતી છે ખોટી ભરવાની નહીં. એકારનામાની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લગતી તમામ માહિતી છે મિત્રો આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી અહીંયા અપલોડ કરેલી જ છે. કોઈ પણ વિડીયો છે મિત્રો, અલગ અલગ વિડીયો પણ બનાવેલા છે, કેવી રીતે સહાય મળશે, કેટલી સહાય મળશે, અને એમાં પણ ઘણા બધા મિત્રોની પાછળની કોમેન્ટો આવી છે. કોમેન્ટના થોડાક જવાબ આપી દઈએ કે સર, અમારે સંયુક્ત કુટુંબ હોય છે અને તેના એના અંદર એવી હોય છે કે અમારી બહેનો સાસરે વહી ગઈ હોય અને એનું નામ છે તે સાસરાની અંદર ચડેલું નથી હોતું, તો તમને શું આ એ બહેનોનું અહીંયા સહાય અમને મળી શકે? તો મિત્રો, તેનું આધાર કાર્ડ છે તે વાં બનેલું હોય છે, તો તેનું આધાર કાર્ડની અંદર નામ છે, એના પપ્પાનું નામ નથી હોતું, તેના પતિનું નામ હોય છે, એને કારણે છે અહીંયા તમારી જમીનની અંદર બોલતું હોય પણ તેનું નામ આધાર કાર્ડ આરે મેચ થતું નથી, તેને કારણે પણ આવી સહાયો છે મળવાપાત્ર ન હોય. અને વારસાઈ એન્ટ્રીગત, વારસાઈ જે વારસાગત એન્ટ્રી છે પડી ગયેલ હોય, તમારી જે વારસાઈની એન્ટ્રી કરેલી હોય અને તારીખ 1/2/2019 પછી જો તમે આ એન્ટ્રી કરાવેલી હોય તો મિત્રો આ એન્ટ્રી છે વેલિડ નહીં ગણાય. વારસાઈ એન્ટ્રી તમારી જે 1/2/2019 પહેલાંની તમારી વારસાઈ એન્ટ્રી હોવી જોઈએ, તો વારસાઈની અંદર એન્ટ્રી કરેલી હોવી જોઈએ. બીજા ઘણા બધા એવા પ્રશ્નો હતા મિત્રો, એ પ્રશ્નની વાત કરીએ આપણે નિરાકરણ માટે, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી એના માટે. તો આગળ એવા પ્રશ્નો હતા કે તમારા સંયુક્ત કુટુંબની અંદર જો 2 હેક્ટર કરતાં વધારે જમીન હોય, તો મિત્રો સંયુક્ત કુટુંબ હોય તો 2 હેક્ટર કરતાં વધારે જમીન હશે તો તેમાં ચાલશે. અમુક એવા પણ પ્રશ્ન આવેલા હતા મિત્રો કે અમને વકીલ છે કે સરકારી નોકરી કરીએ છીએ તો તમને શું અમને સહાય મળી શકે? તો મિત્રો ના, આમાં ચોખ્ખું લખેલું છે, સરકારી નોકરી કરતા હો તો તમને છે મિત્રો તમારું 10,000 પેન્શન પણ આવતું હોય તો તમે છે આ અમે આ મળી શકે નહીં. અમે પૂર્વ કોઈ મંત્રી કે હોય એવા પદની અંદર જે હોય તો તેને પણ આ સહાય છે મળવાપાત્ર નથી, એટલે ખાસ આ લોકો સહાય છે એ લીએ નહીં, એમાં ખાસ ધ્યાન દેવી. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે એકારનામું સરસ રીતે સેલ્ફ ડિક્લેરેશન જોયું, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ થ્રુ અમે એના જવાબ આપી દઈશું. તો મિત્રો તમને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો દરેક વિડીયો આ વિડીયો છે મિત્રો તેને શેર કરો, બીજા ખેડૂત સુધી આ વિડીયોને પહોંચાડો, કારણ કે એ લોકોને ખબર નથી હોતી, ઘણી બધી ખબરો નથી હોતી, એને કારણે છે સહાયો આડાવરી ચડી જતી હોય અને નથી મળતી. તો આ વિડીયો છે મિત્રો એને તમે શેર કરો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને જો આ તમને વિડીયો સારો લાગ્યો તો બીજા ખેડૂત સુધી અવશ્ય તમે આ વિડીયોને પહોંચાડો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયોની સાથે, નવા કન્ટેન્ટની સાથે, કંઈક એવું નવું લઈને આવીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નવા વિડીયોની સાથે, નવા કન્ટેન્ટની સાથે.